श्री एमजी भुवा कन्या विद्या मंदिर जोशीपुरा में आप सौ विद्यार्थी मित्रों हूँ हृदयपूर्वक खूब खूब स्वागत करूँ छूँ। आप सौ विद्यार्थी मित्रों धोरण 10 बोर्ड की परीक्षा पास करीने धोरण 11 कॉमर्स में प्रवेश लीधो छे, त्यारे आप सौ अमारी साथे जोड़ाणा छो अने एनी साथे साथे धोरण 11 कॉमर्स में जे थियरी ने लगतो विषय आवे छे अर्थशास्त्र अने आ अर्थशास्त्र विषयनी वात छे ए तमे धोरण 10 में पण मने लागे छे के 2 के 3 चेप्टर आवता था एमां पण तमे थोड़ी घणी वात शीखी गया छो। तो हवे तमारा माटे आम तो नवो विषय न कहेवाय पण तेम छतांय हवे स्पेशल विषय तरीके अर्थशास्त्र आवे छे अने आ अर्थशास्त्र छे 11 थी लईने तमे कॉमर्स 11-12 बंने में अर्थशास्त्र विषय आवशे। तो अर्थशास्त्र विषयनी आज हूँ शुरुआत करूँ तो प्रकरण पहलू जेनुं नाम छे अर्थशास्त्र विषय प्रवेश। तो प्रस्तावना स्वरूपे जो आपणे थोड़ीक वात करीए तो माणस छे ए पण एक जातनुं प्राणी ज कहेवाय छे, पण केवुं प्राणी छे के माणस छे ए बुद्धिशाળી प्राणी छे अने बुद्धिशाળી प्राणी होवाने कारणे आपणी आसपास जे कई परिस्थिति बने छे ए परिस्थितिनो माणस छे ए शुं करी शके छे, एनुं विश्लेषण करी शके छे अने एनुं वर्गीकरण करी शके छे। शुं कामे वर्गीकरण अने विश्लेषण करे छे? कारण के माणस छे ते प्राणी गणाय छे, बुद्धिशाળી प्राणी गणवामां आवे छे अने मानव जीवन छे ए केवी रीते चाले, सुखरूप चाले। कारण के आपणा बधानुं एक ज लक्ष्य छे, आपणे कोई पण कार्य करीए छीए शेना माटे करीए छीए? सुख प्राप्त करवा माटे, आनंद प्राप्त करवा माटे। तो मानव जीवन छे ए सुखरूप चाले ते माटे माणस छे एणे जुदा जुदा प्रकारनी व्यवस्थाओ करी छे। હવે કેવી કેવી વ્યવસ્થા કરી છે? સમાજ વ્યવસ્થા, સમાજમાં માણસે કઈ રીતે રહેવું જોઈએ, કુટુંબની વ્યવસ્થા કરી છે, લગ્નની વ્યવસ્થા કરી છે, આવી બધી વ્યવસ્થાઓ કરવામાં આવી છે। એ જ રીતે રાજ્યની પણ વ્યવસ્થા છે કે કોણે કયું કાર્ય કરવાનું છે। કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, સ્થાનિક સરકાર આવા જુદા જુદા પ્રકારની રાજ્ય વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે અને એ જ રીતે કેટલીક અર્થવ્યવસ્થાઓ છે એ પણ માણસે ઊભી કરી છે। એટલે માણસે આ બધી પોતાનું જીવન છે એ સુખમય ચલાવવા માટે થઈને આવી સમાજ વ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા અને અર્થવ્યવસ્થા આવી કેટલીય વ્યવસ્થાઓ કરવામાં આવી છે। હવે આ વ્યવસ્થા ઊભી કરી છે એ વ્યવસ્થાને સમજાવવા માટે, કારણ કે વ્યવસ્થા છે તો એને પણ આપણે સમજવી પડે કે કેવી રીતે સમજે આ વ્યવસ્થા કઈ છે એ સમજાવવા માટે અને આ વ્યવસ્થા છે પેઢી દર પેઢી ચાલે, એટલે કે પોતે તો આ પ્રમાણે જીવા છે પણ એની પછીની પેઢી, એની પછીની પેઢી, એટલે કે પેઢી દર પેઢી ચલાવવા માટે અને આ વ્યવસ્થા જે ઊભી કરી છે એમાં કોઈ પણ પ્રકારના એવા પ્રશ્નો ઊભા થાય અથવા તો એવી કોઈ પણ સમસ્યા ઊભી થાય તો એના ઉકેલ માટે થઈને માણસે જુદા જુદા પ્રકારના શાસ્ત્રની પણ શું કરી છે? રચના કરી છે। શાસ્ત્ર એટલે આપણે જેને વિજ્ઞાન કહીએ છીએ, ક્યાં ક્યાં વિજ્ઞાન, દાખલા તરીકે સમાજશાસ્ત્ર છે, મનોવિજ્ઞાન છે, જીવ વિજ્ઞાન છે, રસાયણ વિજ્ઞાન છે, નીતિશાસ્ત્ર છે, તત્વજ્ઞાન છે, આવા કેટલાય શાસ્ત્રની માણસે શું કરી છે? રચના કરી છે। શું કામે? કારણ કે આ બધી વ્યવસ્થા છે એ વ્યવસ્થા વ્યવસ્થિત ચલાવવા માટે એમાં કેટલા પ્રશ્નો હોય, એમાં કેટલી સમસ્યાઓ હોય, તો એ દરેક સમસ્યાનો ઉકેલ મળી શકે એના માટે આવા જુદા જુદા પ્રકારના શાસ્ત્રની રચના કરવામાં આવી છે। હવે પહેલાની જો આપણે વાત કરીએ કે આદિ યુગમાં માણસ શું કરતો? તો આદિ યુગમાં માણસ છે પોતાની કોઈ પણ સમસ્યા હોય, પોતાની કોઈ પણ એવા પ્રશ્નો હોય તો એનો ઉકેલ કેવી રીતે લાવતો હતો? એ યુદ્ધ કરતો અથવા તો શું કરતો? લડાઈ કરતો। આપણે હમણાં જ થોડાક સમયમાં સિરિયલો પણ જોઈએ છે, રામાયણ છે, મહાભારત છે, કૃષ્ણા છે, આવી ધાર્મિક સિરિયલો જો આપણે જોઈએ તો એ સિરિયલોમાં પણ આપણને ખ્યાલ આવે છે કે કોઈ પણ એવો પ્રશ્ન માણસને ઊભો થાય, કોઈ પણ એવી સમસ્યા ઊભી થાય તો એ સમયે શું કરતા? લડાઈ કરતા, યુદ્ધ કરતા અને એ રીતે પોતાની સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરતા હતા। પણ જેમ જેમ સમય
અને સંસ્કૃતિનો ઇતિહાસની જો આપણે વાત કરીએ તો કેટલો જૂનો છે? 5000 વર્ષથી પણ વધુ વર્ષ જૂનો છે. આશરે આપણે કહીએ 5000 વર્ષ પહેલાની વાત કરવામાં આવે છે. અને એટલા માટે ભારતીય તત્વચિંતનમાં માનવ જીવનના વિવિધ પાસાનો અભ્યાસ અને માર્ગદર્શન જોવા મળે છે. કારણ કે પહેલેથી આ ઘણો ઇતિહાસ જૂનો છે અને એટલા માટે એના અભ્યાસ અને માર્ગદર્શન જોવા મળે છે. સામાન્ય રીતે આપણે વાત કરીએ કે આપણા શાસ્ત્રોમાં પણ 4 પુરુષાર્થની વાત કરી છે. અને આ 4 પુરુષાર્થ છે એ ક્યાં છે? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ 4 પુરુષાર્થ છે એ માણસે કરવાના હોય છે. અને આ 4 પુરુષાર્થ છે એના મુખ્ય ઉદ્દેશ્ય છે. માણસે આ બધા કરવાના હોય છે કાર્યો, અને એટલા માટે એને મુખ્ય ઉદ્દેશ્ય કરવાનું કહેવામાં આવે છે. જેમાંથી અહીંયા આપણે અર્થશાસ્ત્રની જ્યારે વાત કરીએ છીએ ત્યારે અર્થ માટે, કારણ કે અર્થશાસ્ત્રની વાત કરીએ છીએ એટલે આ 4 પુરુષાર્થમાં અર્થ માટે જે કાર્ય કરવામાં આવે છે, જે કંઈ પ્રવૃત્તિ કરવામાં આવે છે એની સાથે કોને લેવા દેવા છે? અર્થશાસ્ત્રને. એટલે આ 4 પુરુષાર્થ છે એમાંથી અર્થ માટે જે કંઈ પ્રવૃત્તિ કરવામાં આવે છે એને અર્થશાસ્ત્રને લેવા દેવા છે. કશુંક મેળવવાની, કશુંક એટલે કંઈક પ્રાપ્ત કરવાની. આગળ પણ આપણે વાત કરશું કે અત્યારે હું જે કંઈ કાર્ય કરું છું એ પણ કંઈક મેળવવા માટે કરું છું. તમે અભ્યાસ કરો છો તો તમે અભ્યાસ કરો છો એ પણ કંઈક મેળવવા માટે. કોઈ પણ વ્યક્તિ XYZ કોઈ પણ વ્યક્તિ છે કાર્ય કરતી હોય તો કંઈક મેળવવા માટે કાર્ય કરે છે. એટલે કશુંક મેળવવાની અપેક્ષા સાથે જે પ્રવૃત્તિ કરવામાં આવે તેને કેવી પ્રવૃત્તિ કહેવાય છે? અર્થપૂર્ણ પ્રવૃત્તિ કહેવામાં આવે છે. એનો આ બરાબર યાદ રાખજો, કારણ કે આ બાબત દર વખતે આવશે કે કશુંક મેળવવાની અપેક્ષા છે આપણને, અને એની સાથે આપણે કાર્ય કરીએ છીએ માટે એને કેવી પ્રવૃત્તિ કહેવાય છે? અર્થપૂર્ણ પ્રવૃત્તિ કહેવામાં આવે છે. હવે આપણે આપણા જીવન નિર્વાહની જો વાત કરીએ, જીવન ચલાવવા માટેની આપણી જે જરૂરિયાતો છે એ જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે થઈને અને ભૌતિક સુખની પ્રાપ્તિ માટે, સામાન્ય રીતે ભૌતિક સુખ એટલે કેવું કે આપણી પ્રાથમિક જરૂરિયાતો સિવાયની જે જરૂરિયાતો છે, સુખ સગવડની જરૂરિયાતો છે, તો આવી ભૌતિક સુખની પ્રાપ્તિ માટે માણસે શું કરવું પડે? અર્થોપાર્જન કરવું પડે. અર્થોપાર્જન એટલે શું? આવક મેળવવી પડે. અને આવક મેળવવી એ માણસનું શું કહેવાય છે? કર્તવ્ય કહેવામાં આવે છે. આશરે 2500 વર્ષ પહેલાની જો આપણે વાત કરીએ તો પોતાનું પુસ્તક એટલે કે પોતાનું પુસ્તક અર્થશાસ્ત્ર, એમાં કૌટિલ્ય કે જેને આપણે ચાણક્ય કહીએ છીએ, આજે પણ તમે જો સંદેશ છાપું વાંચતા હો તો એમાં એક ગુરુવારે જે પૂર્તિ આવે છે એમાં કૌટિલ્યના લેખ હોય છે. તો આ જે કૌટિલ્ય છે એને 2500 વર્ષ પહેલાની વાત છે, પોતાના પુસ્તકમાં વાત કરી હતી કે માનવીના આર્થિક પ્રવૃત્તિ માટેનું ચિંતન છે એણે પોતાના અર્થશાસ્ત્રમાં વ્યક્ત કર્યું હતું. અને એના મત પ્રમાણે એટલે કે કૌટિલ્યની વ્યાખ્યા પ્રમાણે જો આપણે વાત કરીએ તો મનુષ્યની વૃત્તિ છે એ શું છે? અર્થ છે. મનુષ્યના વસવાટવાળી ભૂમિ છે એ પણ કેવી છે? અર્થ છે. અને આવી પૃથ્વીના લાભ અને પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે એને શું કહેવાય? અર્થશાસ્ત્ર. આ વ્યાખ્યા કોણે આપી છે? કૌટિલ્યએ. કઈ વ્યાખ્યા આપી? કે મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે, અને આવી પૃથ્વીના લાભ અને પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. આ રીતે ભારતીય ચિંતનમાં સમગ્ર રીતે જો આપણે વાત કરીએ તો કૌટિલ્યએ માનવ કલ્યાણની જે શું કરી છે? વાત કરી છે. અને તે સંદર્ભમાં નૈતિક આધારો છે સમગ્રતાપણે માનવ કલ્યાણને ધ્યાનમાં રાખીને કાર્ય કરે છે. અને નીતિશાસ્ત્રને પણ એને ધ્યાનમાં લીધું છે. અને એ પ્રમાણે રાજાશાહી રાજ્ય વ્યવસ્થા, કારણ કે પહેલાના સમયની જો આપણે વાત કરીએ તો પહેલા રાજાશાહી વ્યવસ્થા હતી. એટલે રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થા
છે? કૌટિલ્યએ આપેલું છે. તો અહીંયા આપણે આજે કૌટિલ્ય સુધીની વાત રાખીએ છીએ. આવતા પીરિયડમાં પશ્ચિમમાં અર્થશાસ્ત્રનો ઉદ્ભવ કેવી રીતે થાય છે અને એનો વિકાસ કેવી રીતે થાય છે એની વાત આપણે કરશું.